जय हिंद मित्रों, हूँ मनीष सिंधी आप सबનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સિંધી ખાતે। આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું ઈસરો દ્વારા લોન્ચ કરવામાં આવેલો એક સેટેલાઇટ। આ સેટેલાઇટ એટલા માટે પણ ખાસ છે કારણ કે એ ભારતીય વાયુસેના માટે લોન્ચ કરવામાં આવ્યું છે। આ સેટેલાઇટનું નામ છે GSAT-7A। આ સેટેલાઇટને લગતી સંપૂર્ણ માહિતી, આ સેટેલાઇટને લગતા જેટલા પણ પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે એ દરેક પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું। તો વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો। તો ચાલો ચર્ચાને આગળ વધારીએ। ચર્ચાને આગળ વધારું એ પહેલાં જે પણ મારા વાલા મિત્રો ચેનલ પર પ્રથમ વખત વિડીયો જોઈ રહ્યા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આવતા નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી જ્યારે હું વિડીયો અપલોડ કરું તો એની માહિતી આપના સુધી પહોંચી શકે। વિડીયો પસંદ આવે તો વિડીયોની નીચે એક લાઇક બટન આવે છે એને પ્રેસ કરજો અને વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરીને શેરિંગ ઇઝ કેરિંગનું જે આપણું ટાઇટલ છે, હેડલાઇન છે, જે મોટો છે એને યથાર્થ બનાવવામાં આપનું પણ થોડું યોગદાન આપજો। સૌથી પહેલાં તો GSAT-7A સેટેલાઇટ વિશેની જો વાત કરું તો એ ભારતીય વાયુસેના માટે સંજીવની જડીબુટીનું કાર્ય કરવાનું છે। હવે સૌથી પહેલાં તો આ ઉપગ્રહ સંદેશા વ્યવહાર સંચાર ઉપગ્રહ કોમ્યુનિકેશન સેટેલાઇટ છે તો એ પણ યાદ રાખજો। સંદેશા વ્યવહાર ઉપગ્રહ છે GSAT-7A। કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરો દ્વારા બનાવવામાં આવેલું છે અને આને લોન્ચ ક્યાંથી કરવામાં આવ્યો છે? તો શ્રીહરિકોટા ખાતેથી, અને શ્રીહરિકોટા ખાતેથી બીજા લોન્ચ પેડથી લોન્ચ કરવામાં આવ્યો છે। પરીક્ષામાં પૂછાય કે શ્રીહરિકોટા ક્યાં આવેલું છે? તો એ આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે અને આ જીઓ સ્ટેશનરી મિલિટરી કમ્યુનિકેશન સેટેલાઇટ છે। યાદ રાખજો આ કયું છે? જીઓ સ્ટેશનરી મિલિટરી કમ્યુનિકેશન સેટેલાઇટ છે GSAT-7A, જેને કયા રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ રોકેટનું નામ છે GSLV-F11। શું નામ છે ફ્રેન્ડ? GSLV-F11 ની મદદથી લોન્ચ કરવામાં આવ્યું છે, જીઓ સિન્ક્રોનસ લોન્ચ વ્હીકલની મદદથી। બીજો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય કે GSAT-7A નું વજન કેટલું છે? તો જવાબ આવશે 2250 કિલોગ્રામ, 2250 ગ્રામ। આ સેટેલાઇટ ભારતીય ક્ષેત્રમાં ક્યુ બેન્ડ યુઝર્સને કોમ્યુનિકેશનની ક્ષમતાઓ પૂરી પાડશે। બીજી કેટલીક મહત્વની વાત, હવે આપણે વાત કરીએ કે શ્રીહરિકોટા ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે। હવે 2018માં ઘણા બધા સેટેલાઇટ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતેથી લોન્ચ કરવામાં આવ્યા છે। અહીંયા વાત કરીએ કે 2018માં GSAT-7A શ્રીહરિકોટાથી લોન્ચ થનારો 7મો ઉપગ્રહ છે તો એ પણ યાદ રાખજો। અને બીજો એક પ્રશ્ન પૂછાય કે આ જે રોકેટ છે GSLV-F11 એ કઈ પેઢીનું લોન્ચ વ્હીકલ છે? તો એ ચોથી પેઢીનું લોન્ચ વ્હીકલ છે જે 3 તબક્કામાં આગળ વધે છે। આ સેટેલાઇટની વાત કરીએ તો એની સેટેલાઇટની સમય અવધિ કેટલી છે, કેટલા સમય માટે કાર્ય કરશે, આવો પ્રશ્ન પૂછાય તો જવાબ આવશે 8 વર્ષ માટે કાર્ય કરશે। આગળ વધીએ। હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઇન્ડિયન એંગ્રી બર્ડ કયા સેટેલાઇટને નામ આપવામાં આવ્યું છે? તો યાદ રાખો GSAT-7A એને ઇન્ડિયન એંગ્રી બર્ડ સેટેલાઇટ નામ આપવામાં આવ્યું છે। આ કમ્યુનિકેશન સેટેલાઇટ ભારતીય વાયુસેના માટે લોન્ચ કરવામાં આવ્યું છે। તો ભારતીય વાયુસેનાની જેટલી ગ્રાઉન્ડ રડાર સ્ટેશન છે જેટલા પણ એરબેઝ છે, અવાક્સ છે, આ બધાને અરસપરસ એકબીજાથી ઇન્ટરલિંક કરી દેશે જેથી નેટવર્ક આધારિત વાયુસેનાની જે લડવાની ક્ષમતા જે છે એમાં ઘણો બધો વધારો થઈ જશે। તમને અહીંયા જે છે 3 સ્ટેજ યાદ રાખજો। આ રોકેટ કેટલા સ્ટેજનું છે? તો 3 સ્ટેજનું છે। આપણે આગળ જોઈ લીધું ને, 3 સ્ટેજ અહીંયા તમને ઇમેજમાં દેખાઈ રહ્યા છે। હવે આ સેટેલાઇટની મદદથી હવે આપણે કદાચ ભારત સરકાર જે છે ડ્રોન પરચેસ કરવાનું પણ આધારિત રહેશે કારણ કે ડ્રોનની મદદથી ઓપરેશનમાં એરફોર્સની ગ્રાઉન્ડ રેન્જમાં પણ નોંધપાત્ર વધારો થઈ શકશે। કેટલી સોલર પેનલો લગાવવામાં આવી છે? તો 4 સોલર પેનલો લગાવવામાં આવી છે। હવે ફ્રેન્ડ્સ એક પ્રશ્ન દરેકના મનમાં ઉદ્ભવી રહ્યો છે કે 7A કેમ નામ આપવામાં આવ્યું, 7 કેમ નથી આપવામાં આવ્યું? તો ફ્રેન્ડ્સ GSAT-7 ઓલરેડી લોન્ચ કરવામાં આવેલો છે। આ બીજો છે GSAT-7ની સિરીઝની અંદર, એટલા માટે એને એ નામ આપવામાં આવ્યું છે। હવે 2013માં 29 સપ્ટેમ્બરના રોજ ઇસરો દ્વારા GSAT સેટેલાઇટ
GSAT-7 સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો હતો, એનું નામ શું રાખવામાં આવ્યું હતું? તો એ રૂકમણી નામ હતું. શું હતું ફ્રેન્ડ્સ? એનું નામ રૂકમણી હતું. અને અત્યારે હાલ લોન્ચ કરવામાં આવ્યું છે ઇન્ડિયન એંગ્રી બર્ડ. સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રીહરિકોટા ખાતેથી 69મું લોન્ચ મિશન છે. કયું છે? 69મું 69મું લોન્ચ મિશન છે. આ ISRO દ્વારા કેટલા સેટેલાઇટ કોમ્યુનિકેશન સેટેલાઇટ જે છે ISRO દ્વારા લોન્ચ કરવામાં આવેલા છે? તો ટોટલ 39. પરંતુ એક પ્રશ્ન પૂછાય બીજો પરીક્ષાની અંદર કે GSAT-7A ભારત કોમ્યુનિકેશન સેટેલાઇટ છે જે ISRO દ્વારા બનાવવામાં આવેલું છે. ISRO દ્વારા બનાવેલું કયા નંબરનું સેટેલાઇટ છે? તો જવાબ આવશે 35. પરંતુ ISROનું કમ્યુનિકેશન સેટેલાઇટની વાત કરીએ તો 39મા નંબરનું, કારણ કે બીજા આપણે અન્ય દેશ જોડે પણ બનાવડાવેલા હોય ને 4. હવે બીજો મહત્વનો પ્રશ્ન પૂછાય કે GSLV Mark II ની આ કયા નંબરની ફ્લાઇટ હતી, કયા નંબરની ઉડાણ હતી? તો 13મા નંબરની ઉડાણ હતી. 2018માં આ 7મું લોન્ચ હતું શ્રીહરિકોટા ખાતેથી. અને બીજી મહત્વની વાત, આ GSLV Mark II ની 13મી ઉડાણ તો ખરી, પરંતુ જે ઇન્ડિજિનિયસ ક્રાયોજેનિક અપર સ્ટેજ જે ભારત દ્વારા બનાવવામાં આવેલું છે એની મદદથી GSLV Mark II ની આ જે છે 7મી ઉડાન છે. તો આ બંને ખાસ વાત આપણે ધ્યાનમાં રાખવાની છે. હવે જે અવાક્સની આપણે વાત કરીએ તો અવાક્સનું પૂર્ણ નામ થાય છે એરબોર્ન અર્લી વોર્નિંગ એન્ડ કંટ્રોલ સિસ્ટમ. હવે એક પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે છે. આપણે મિલિટરી સેટેલાઇટની જો વાત કરી રહ્યા છે તો ભારત પાસે કેટલા મિલિટરી સેટેલાઇટ છે? તો ભારત જોડે ટોટલ 14 મિલિટરી સેટેલાઇટ છે. એટલે કે GSAT-7A પહેલાં ભારત જોડે 13 હતા. હવે GSAT-7A લોન્ચ થઈ ગયો એટલે ટોટલ સંખ્યા કેટલી થઈ ગઈ ફ્રેન્ડ્સ? 14 થઈ ગઈ. ISRO જોડે જેટલા પણ સેટેલાઇટ છે એમાંથી મોટાભાગના સેટેલાઇટ જે છે રિમોટ સેન્સિંગ સેટેલાઇટ છે, જેમાં કાર્ટોસેટ સિરીઝ અને રિસેટ સેટેલાઇટનો સમાવેશ થાય છે. રિમોટ સેન્સિંગ RMS. હવે RMS ક્યાં હોય છે? ધરતીની નીચલી કક્ષામાં ભ્રમણ કરે છે અને ધરતીના ચિત્ર લેવામાં મદદરૂપ સાબિત થાય છે. આ સિવાય આપણી પાસે ભૂસ્તૈકિક કક્ષા એટલે કે જીઓ ઓર્બિટમાં પણ સ્થાપિત કરવામાં આવેલા સેટેલાઇટ જે છે. હવે એ સેટેલાઇટ શું કામ કરે છે? નજર રાખે છે બધા ઉપર, નેવિગેશન કરે છે, કમ્યુનિકેશન કરવામાં મદદરૂપ થાય છે. આ સિવાય તમને યાદ હોય તો આપણે સર્જિકલ સ્ટ્રાઇક બહુ સાંભળ્યું. તો સેના દ્વારા જે પાકિસ્તાન વિરુદ્ધ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી એમાં રિમોટ સેન્સિંગ સેટેલાઇટ, યાદ રાખજો, રિમોટ સેન્સિંગ સેટેલાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હવે પ્રશ્ન 1માં પૂછાય કે વિશ્વમાં કેટલા મિલિટરી સેટેલાઇટ છે અને વિશ્વમાં એવો દેશ કે જે સૌથી વધારે મિલિટરી સેટેલાઇટ ધરાવે છે? તો આન્સર આવશે અમેરિકા. ટોટલ કેટલા છે? 320 મિલિટરી આશરે 320 મિલિટરી સેટેલાઇટ છે અને એમાંથી અડધાથી વધારે અમેરિકાની જોડે છે. એના પછી રશિયા અને ચીનનો નંબર આવે છે. આ સિવાય ચીન વિશેની માહિતી આપણે યાદ રાખીએ કે જાન્યુઆરી 2017માં ચીન દ્વારા ધરતીની નીચલી કક્ષામાં ફરી શકે તેવા સેટેલાઇટ માટે એન્ટી સેટેલાઇટ વેપનનો ટેસ્ટ પણ કર્યો હતો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ આ તો હતો સંપૂર્ણ ચર્ચા થઈ ગઈ વિડીયોની દરમિયાન. હવે અહીંયા તમે ટાઇટલ જોઈ શકો છો, ટેસ્ટ ફોર યુ. સૌથી પહેલો પ્રશ્ન જે છે ISRO સાથે સંકળાયેલા આ ઇમેજમાં દેખાઈ રહેલા વ્યક્તિનું નામ જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખવાનું છે અને સાથે સાથે 5 પ્રશ્નો જે છે તમારી માટે છે. પહેલો પ્રશ્ન કે GSAT-7A નું વજન કેટલા કિલોગ્રામ છે? બીજો પ્રશ્ન GSLV F11 ISROનું કઈ પેઢીનું લોન્ચ વ્હીકલ છે જે 3 તબક્કામાં આગળ વધે છે? ત્રીજો પ્રશ્ન છે તમારી માટે, કમ્યુનિકેશન સેટેલાઇટ GSAT-7A ને કયા ઉપગ્રહ પ્રક્ષેપણ યાન દ્વારા શ્રીહરિકોટા સતીશ ધવન કેન્દ્રના બીજા સ્ટેશન પરથી લોન્ચ કરવામાં આવ્યો છે? જો મેં ઓલરેડી તમને ક્લુ બધામાં આપી રહ્યો છું, કયા ઉપગ્રહ પ્રક્ષેપણ યાન દ્વારા. તો આનો જવાબ જે છે ઉપરના બીજા નંબરના ક્વેશ્ચનમાં ઓલરેડી આવી ગયો છે. GSAT-7A સેટેલાઇટ મિશનની અવધિ કેટલા વર્ષ સુધીની છે? તો ઓલરેડી આપણે લખી નાખ્યું 8 વર્ષ સુધીની રહેશે. અને નેક્સ્ટ પ્રશ્ન જે છે GSAT-7A સેટેલાઇટ કઈ ભારતીય સેના માટે લોન્ચ કરવામાં આવ્યો છે? તો કઈ ભારતીય સેના માટે? 3 ઓપ્શન છે તમારી પાસે, ભારતીય વાયુસેના, ભારતીય નેવી, ભારતીય થલ સેના. જો તમને જવાબો તમને આવડ્યા હોય ફ્રેન્ડ્સ, વિડીયો શાંતિથી તમે જોયો હોય
તો આના જવાબો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ઇસરોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? બેંગલુરુ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? બેંગલુરુ. અને DRDO નું પૂછે તો દિલ્હી ખાતે આવેલું છે. DRDO ના અત્યારે હાલ અધ્યક્ષ કોણ છે? જી સતીશ રેડ્ડી છે. તો ફ્રેન્ડ્સ, આ હતો GSAT-7A સેટેલાઇટને લગતી માહિતી ધરાવતો ઇમ્પોર્ટન્ટ વિડીયો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવશે. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે ને તો વિડીયોને અન્ય મિત્રો સાથે શેર કરજો. જેટલું વધારે શેર કરશો ને, વિદ્યાને વેચવાથી વધે છે. દબાઈ રાખવાથી કે ભાઈ આ વિડીયો મેં જોઈ લીધો, બીજા કોઈને શેર ના કરું, તો એ જ્યારે તમારા મગજની અંદર આવી ગ્રંથિ જો પેસી જાય ને, તો તમને જીવનમાં ક્યારેય સફળતા પ્રાપ્ત થવાની નથી. ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અન્ય મિત્રોને પણ કહેજો કે ડેલી મહેનત કરતા રહે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.